નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જાણીશું ભારતની વિવિધ દેશો સાથે આવેલી સરહદોના નામ। ભારત અને અફઘાનિસ્તાન વચ્ચે આવેલી 106 કિલોમીટરની સરહદ ડુરંડ રેખા તરીકે ઓળખવામાં આવે છે। તે બ્રિટિશ ભારત સરકારના સચિવ મોન્ટીમર ડ્યુરાન્ડ અને અફઘાનિસ્તાનના શાસક અબ્દુર રહેમાન ખાન વચ્ચેના 1893માં થયેલા કરારનું પરિણામ છે। ડુરંડ રેખા ભારત અફઘાનિસ્તાન તથા અફઘાનિસ્તાન પાકિસ્તાન વચ્ચે સીમા બનાવે છે। રેડક્લિફ લાઇન ભાગલા વખતે બે રાષ્ટ્રો વચ્ચેની નિર્ધારિત સીમા છે। તેનું નામ સિરિલ રેડક્લિફના નામ પરથી રાખવામાં આવ્યું હતું, જે બે દેશો માટેના બે બાઉન્ડ્રી કમિશનના સંયુક્ત અધ્યક્ષ હતા। આજે પશ્ચિમ બાજુ ભારત પાકિસ્તાન, જ્યારે પૂર્વ બાજુ ભારત બાંગ્લાદેશ વચ્ચે સીમા બનાવે છે। મેકમોહન રેખા ભારત અને ચીનના તિબેટ વચ્ચે સીમા રેખા બનાવે છે। આ રેખા 1914માં ભારત અને તિબેટ વચ્ચે થયેલી શિમલા કરારનું પરિણામ છે, પરંતુ ચીન આ કરાર અને રેખાને સ્વીકારતું નથી। બ્રિટિશ ભારત સરકારમાં તત્કાલીન વિદેશ સચિવ સર હેનરી મેકમોહનના નામ પરથી તેને મેકમોહન લાઇન કહે છે। પછી એક લાઇન છે નિયંત્રિત રેખા, જેને આપણે LOC પણ કહીએ છીએ। તે કોઈ કાયદેસર રીતે માન્યતા પ્રાપ્ત આંતરરાષ્ટ્રીય સરહદ નથી, પરંતુ એક લશ્કરી નિયંત્રણ રેખા છે, જ્યાં 1949ના ભારત પાકિસ્તાન યુદ્ધ વિરામ સમયે બંને તરફથી સેનાઓ સ્થિત હતી। પછી એક ખ્યાલ છે વાસ્તવિક નિયંત્રણ રેખા, જેને આપણે LAC કહીએ છીએ। તે લદ્દાખમાં ભારત નિયંત્રણ પ્રદેશને ચીન નિયંત્રિત પ્રદેશથી અલગ કરે છે। LACનો ખ્યાલ 1993માં દ્વિપક્ષીય કરારમાં કરવામાં આવ્યો હતો, જો કે બંને દેશો વચ્ચેની જમીની સ્થિતિ પર કોઈ નક્કર સમાધાન થયું નથી। જય હિન્દ, જય ભારત।